કેમ છો મારા વાલા ગુજરાતો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે આજે નવા વિડીયોની સાથે। તો દોસ્તો આપણે વાત કરશું કે આપણે જ્યારે પણ ગૂગલ એડસન બનાવ્યું હોય બરાબર, અને જ્યારે ચેનલ મોનિટાઇઝેશનમાં મોકલીએ ત્યારે એવો મેસેજ આવતો હોય કે યોર એડસન એકાઉન્ટ ઓલરેડી હેવ બરાબર, તો એવો આવતો હોય, અથવા બીજો એક પ્રોબ્લેમ આવતો હોય કે એડસન ફિક્સ ઇઝ નોટ વર્કિંગ બરાબર, એવો પ્રોબ્લેમ આવતો હોય। તો દોસ્તો એ પ્રોબ્લેમનું આપણું તમે ક્યારે પણ એવું એડસન એકાઉન્ટ પહેલાં બનાવી જ ના હોય તોય એવો પ્રોબ્લેમ આવતો હોય કે યુ હેવ ઓલરેડી એકાઉન્ટ। તો દોસ્તો એનું સોલ્યુશન શું, તો એના માટેની દોસ્તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાનો છું। દોસ્તો વિડીયો લાસ્ટ સુધી દેખતા રહેજો, એક પણ પાર્ટ મિસ કરતા નહીં, વિડીયોની સંપૂર્ણ માહિતી મળી જશે। દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, અને યુટ્યુબ ટિપ્સ રિલેટેડ ગુજરાતી ચેનલ આ પહેલી જ ચેનલ છે દોસ્તો, તો નોટિફિકેશન બેલ દબાવી દો જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો આપણે મળે સૌથી પહેલા। તો દોસ્તો એના માટે જઈએ છીએ લેપટોપની સ્ક્રીન ઉપર। દોસ્તો આપણે આવી ગયા છે લેપટોપની સ્ક્રીન ઉપર। તો દોસ્તો તમે જ્યારે પણ તમારો જે પણ પ્રોબ્લેમ હોય એ ગૂગલ એડસન ઓપન કરી દો। જ્યારે પણ તમે ઓપન કરશો એટલે આવો તમારી સામે ઇન્ટરફેસ આવશે બરાબર, કે તમારું ઓલરેડી ક્લોઝ યોર અધર એકાઉન્ટ એવો ઓપ્શન આવતો હોય। તો એના માટે દોસ્તો અહીંયા તમે તમારું જે પણ લોગો એના ઉપર ક્લિક કરી દો, એના પછી મેનેજ યોર ગૂગલ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દો। એના પછી દોસ્તો પેમેન્ટ એન્ડ સબસ્ક્રિપ્શન હશે એના ઉપર ક્લિક કરી દો। એના પછી મેનેજ યોર પેમેન્ટ ઉપર ક્લિક કરી દો। એના પછી દોસ્તો અહીંયા લાસ્ટમાં તમને સેટિંગનો ઓપ્શન મળશે, એના ઉપર ક્લિક કરી દો। એના પછી દોસ્તો અહીંયા નીચે લાસ્ટમાં તમને ઓપ્શન દેખાશે ક્લોઝ યોર પેમેન્ટ પ્રોફાઇલ। કારણ કે દોસ્તો જ્યારે તમે જેટલી વાર પણ અહીંયા તમારા નામ એડિટ કરશો કે તમે ગમે તેટલું કરશો પણ તમારું એપ્રુવલ નહીં મળે, એટલે અહીંયાથી તમારે પહેલાં ક્લોઝ યોર પેમેન્ટ પ્રોફાઇલ કરવાની। એટલે તમારે અહીંયા તમારે પાસવર્ડ પૂછશે બરાબર, તમારો જે પણ પાસવર્ડ હોય તમે પાસવર્ડ એડ કરી દો। તો અહીંયા દોસ્તો એક ઓપ્શન આવશે કે તમારે રીઝન આપવાનું આવશે કે તમે શેના કારણે તમે આ બંધ કરવા માગો છો બરાબર એડસન। તો અહીંયા આધાર ઉપર ક્લિક કરી નોટ યુઝ લખી દેવાનું। એના પછી અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરી દો। એના પછી ક્લોઝ પેમેન્ટ પ્રોફાઇલ પર ક્લિક કરી દો। એટલે દોસ્તો તમે જ્યારે પણ આ ક્લોઝ કરશો એટલે અહીંયા તમારું કમ્પ્લીટલી ડિલીટ થઈ જશે તમારું એકાઉન્ટ। 30 દિવસ પછી તમે ફરીથી આ તમારી આઈડી ઉપર તમે તમારું નવું એડસન એકાઉન્ટ બનાવશો તો કમ્પ્લીટલી 100% એપ્રુવલ થઈ જશે। અને એવી રીતના પણ જો વારે વારે મિસ્ટેક થતી હોય તો તમારી નવી મેલ આઈડી ઉપર નવું ગૂગલ એડસન બનાવી દેવાનું બરાબર, તો તમારો જે પણ આવો પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન થઈ જાય। તો ફાઇનલી દોસ્તો આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હું આશા રાખીશ। અને દોસ્તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય યુટ્યુબ રિલેટેડ તો મને ઇન્સ્ટાગ્રામ અથવા કોમેન્ટમાં મેસેજ કરજો, તમારો જે પણ પ્રશ્ન હશે એનું સમાધાન કરી આપીશ। અને દોસ્તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો, અને નોટિફિકેશન બેલ દબાવી દો જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો આપણે મળીએ સૌથી પહેલાં। તો દોસ્તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ।